મારું નામ જીતેન્દ્ર હરિદાસ કાનાણી, જામનગર. દવાની દુકાન છે. ઉંમર 71 વર્ષ. અગાઉ 3 વર્ષ પહેલાં સૌરભભાઈ પાસે ઓપરેશન SGVPમાં કરાવ્યું હતું, ત્યારે બહુ સંતોષ થયો હતો. એટલે પાછું એ જમણા પગમાં હતો, હવે ડાબા પગમાં પણ સૌરભભાઈ સાથે ડૉક્ટર સાહેબ સાથે ઓપરેશન કર્યું ને બહુ મજા આવી ગઈ હતી. કે કોઈ કમ્પ્લેન શબ્દ જ નથી આવ્યો, કોઈ દુખાવો, ફરિયાદ, સ્ટાફ ડિપેન્ડન્ટ, આખી એપિકનું બધું બ્રાન્ડ, એ કોઈ કામ જેને કહેવાય ને અમારા ઘર કરતાં વિશેષ સગવડ મળે છે આમાં અમને. એટલે બહુ આનંદ થયો છે અમને આનો. અને તમારે બધાને એક વસ્તુનું દવાની પણ અમારે ગોળી નથી કાઢવી પડતી, પોતે હાથો હાથ દઈ જાય છે. પાણી પણ પોતે પીવડાવે છે. કોઈ કમ્પ્લેન શબ્દ જેવો નથી આવતો.